યોખા બંદર ની માથે મોડું આપવા માણેક થઈ ગયા. લગ્ન નાનપણથી બાળાપણથી લાગેલી ગાત્રાની ભક્તિ એવી કરી માતાજી પડદે વાતો કરે કે મોડું મોડું માંગો અને માંગો ઈ નો કરી દઉં ને તેથી હું આજ ગાની ગાત્રા ન હોય કે બાપ આટલો ફેર છે ભગતીમાં ભજનમાં અને તેથી મોડું ને માતાજી જગાડે મોડું માંગો માંગો ને માંગો ઈ નો કરી દઉં ને અરે તો હું ઓખાની આટારી ગાંડી ગાતા ન હોય. અને તેથી માતાજીને કહે છે કે મારી મારે કાંઈ જોતું નથી, તારી દિયા છે મારે શું જોવું, તું હાર્યા છો ને એટલે બસ. કારણ કે પોતે તો રાજી હતા ને. ઓખો મરડો મારો ગાંડીને બારે માસ એ ઓખા બંદર ની માથે બીજી વાર માતાજી સપના મળું માંગો મને મોજ આવી છે કે મને ગાંડીને મોજ આવી છે માંગો મારી માર કાંઈ જોતું નથી મળી એ મોડું જો કદાચ બોલો ને આકાશનો તારો ન ઉતારું તો હું ગોધમાન ગાંડી નો. ત્રીજી વાર સપના મારું મોડું માંગો માંગો ઈ નો કરી દઉં ને આ મોડવા તો જગતમાં તારા બાળાપણમાં ખાધેલું મને ગાંડીના રામો મળી મારે કાંઈ જોતું નથી. એવી ભક્તિ હતી પેલા માતાજી જગાડતા હતા. આટલો ભક્તિમાં ફેર છે કેટલો. અત્યારે આપણે માંગી છીએ હે પેલા માતાજી જગાડતા હતા તું માંગી હું કરી દઉં. અત્યારે આપણે માંગી છીએ મારું આ કામ કરી દે. ઈ કેવી ભક્તિ છે હે કેટલો ફેર છે ભક્તિમાં. પેલા માતાજી જગાડીને કહેતા હતા તું કે હું કરી દઉં અને અત્યારે આપણે માંગી છીએ એટલો ફેર છે. માં તો એની જ છે. ત્રીજી વાર જગાડ્યા કે છે મારી મારે કાંઈ જોતું નથી પણ એક વચન આપી દે કે વચન તમે માંગો આકાશનો તારો ઉતારી દઉં, રૂપિયા કોઠી ધન દોલત ભરી દઉં, દીકરા દાન દઈ દઉં, મળી તારી દયા છે. હવે ભગત માંગી માંગીને શું માતાજી ભાઈ મળી માયા માંગીશ ને તો તને કાલ ભૂલી જઈશ પણ તારી દયા છે મારે કઈ જરૂર નથી મળી. એક વચન ભાઈ દે કે માંગો. હવે ભક્તિ કર્યું ને એને જગાડે ને એ વચન કેવું માંગે કે મળી મારે કઈ જોતું નથી પણ એક મને વચન દે કે આ મૂળું ભગતે તારી ભક્તિ કરી હોય ને તો મને એટલો ભરોસો છે કે મેં એવું સાંભળ્યું છે કે જીવતા તો માતાજી ન મૂકે પણ મર્યા પછી ન મૂકે. જો મારી ભક્તિમાં ક્યાંય ખલેલ ન હોય, મેં કોઈનું હરામનું ખાધું ન હોય, મેં અન્યાયનો ક્યાંય રૂપિયો લીધો ન હોય તો એક મારી આશા છે શું કે મારી હું મરી જાઉં ને આ જીવ જ્યાદે આ ખોરિયાને મૂકી દે ને કે આવડા જીવ રહ્યો ને આ ખોરિયાને જીવને ખોરિયાને રેઢી પડી જાય તેથી આ મૂળવાનો જીવ હોય છે ને મૂળવાનો સબ વધે ને એને જો તું ગમતી નદીમાં નવરાવા જાત મને એમ થાય કે જીવતા તો નથી મૂક્યો મરા પછી મને ગાંડિયા નથી મૂક્યો મારી ગાંડી હું મરી જાઉં ને તો મેં એવું સાંભળ્યું છે કે મરી જાય તો માતાજી કાંધ દેવા આવે. અહીંયા દાખલો બોલે છે ભાઈ ગાત્રા બોલી કે મૂળવા રેવા દે તારા જેવો ભગત મન મળે છે
તારા જેવો ભજનારો મન ગાંડીને મળશે નહીં. મારો હીરો ખોવાય છે હું ગાંડી ક્યાં ગોતીશ મારા એ મુડવા હું ગાંડી. હે આ તો ભગત યોજાય મુડવા કદાચ નર વિયો જાય ને તો નારીને રંડ આપો આવે પણ મારો મૂળો વિયો જાય ને તેથી આવડા ઓખા બંદરમાં રંડ આપો ન આવે ને મુડવા તો મને ગાંડીને પોઈટોયો ગાંડીને પોઈટોયો. મારું ગાત્રાનું વસન છે જાવ તમે માંગો નહીં મેં કરી દેખાડું મારું વચન છે જાવ એક દી તમે એમ કહો ને આ જીવ ખોરિયાને જેદી સેટી પડી જાય જા તારા સબને નવરાવા જો ગોમતી નદીમાં નો જાવ ને તેદી હું તારી ગાંડી ગાત્રા ન હોય ભલા ગાંડી ગાત્રા ન હોય ભલા. ઉધારવી એક દી બે દી મહિનો 2 મહિના પણ 100 મહિનાનું ટાણું થાય તા તો ત્રિલોકનો નાથ મૂડવાને લેવા ઉતરો હોય. વચન માતાજી દઈ દીધું એ 100 મહિનાનું ટાણું થયું આપા મૂળના ખોરિયામાંથી જીવ વિયો ગયો. નનામી બંધાઈ 5 પછી માણા રાહ જોવે છે મૂળવાનું સબ બંધાઈ ગયેલું છે મૂળું આપવાનું. માતાજી કેસે વિચાર કરે છે ઉભા કે જેમ નાના બાળકની ચિંતા થાય ને પોતાની જનતાને હાથમાં લઈ એમ મારી ગાંડીની ચિંતા થઈ. મેં મારા મૂળવાનું વચન આપ્યું જગત બોલીને બીજું બોલે પણ હું ગાંડી બોલીને બીજું ન બોલું હો. એ 700 જણા 500 જણા વચ્ચે સબ નનામી બાંધી હતી ત્યાંથી મૂળવાના હાથ લાંબા કર્યા અડલા તેને ખોડામાં લઈ હાથની માલિકો લઈને ઉપડી હો ભાઈ હાલી હાલી ગોમતી ના કાંઠે ગોમતી નદીના કાંઠે મારા ત્રિલોકનો નાથ બેઠેલો દ્વારકા નાથ બેઠેલા ત્યાં સબને તેડી માથે હાથ મૂકીને મારી ગાંડી વિચાર કરે કે સમજો કદાચ નર વિયો જાય તો ભલા મણા નારી રંડાય. આ તો મારા ઓખાના ઝાડવા કારા પડ્યા આજ મારો મૂળવો ગયો ને મારો ઓખો રડાણો આવો મને ભગત મળશે નહીં. આમ હાથમાં તેડી ગોમતી નદીના કાંઠે જાય ને તો ગોમતી નદીમાં પાણી નહોતું. ઓહો વાહ ફરે વાદર ફરે ફરે નદીના નીર પણ મારો ગાંડીનો શબ્દ ફરે તેની ધરતીની માથે મને ગાંડીને આમ જો કાક ઓહાપો આવી જાય એમ માતાજીએ નજર કરી દ્વારકાના નાથ આમ નજર કરી કે એ દ્વારકાના નાથ આ તારી ગાતળ આયા ઊભી છે. એ દ્વારકાના નાથે આંખ બંધ કરીને માતાજી હામો મીટ માંડી એ જમણી આંખમાંથી ટીપું આંખમાંથી દ્વારકાના નાથની આંખમાંથી ટીપું પડું તો એ ગાંડી અવાજ કરો ખબર એ દ્વારકાના નાથ એક તારા પાણીના આંખના ટીપે ભલા મને મારા ગોમતીના કાંઠે પડે અને એક પાણીના ટીપે જો ગોમતી નો ગજાવું ને તોય હું તારી ગાંડી ગાતળ ન હોય.